વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. આજે મારી ચેનલને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે, તો તમારા બધાના સપોર્ટ બદલ ખૂબ આભાર. તો એના સેલિબ્રેશનમાં આપણે આજે બનાવવાની છે કેક. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ મેં બિસ્કિટ લીધા છે, અલગ અલગ ફ્લેવરના છે, 2-3. તો એ આપણે લેવાના છે. તો આવી રીતે 3-4 અલગ અલગ છે. તો આપણે હવે એક કઢાઈ મૂકીએ પ્રીહીટ કરવા માટે. એમાં આપણે સ્ટેન્ડ મૂકવાનું છે. જો તમારી પાસે સ્ટેન્ડ ના હોય તમે આવી રીતે કટર લઈ શકો છો અને પ્રીહીટ મૂકી દઈએ અને ઢાંકી દઈએ. 10 મિનિટ ઢાંકી દઈએ. ત્યાં આપણે આપણું બેટર કરી લઈએ. હવે મિક્સર જાર લેવાનું છે. એમાં આપણે જે બિસ્કિટ છે એના નાના નાના પીસ કરવાના છે અને આપણે એનો પાવડર કરવાનો છે. તો 300 ગ્રામ બિસ્કિટ છે એટલે આપણે 2 બેચ થશે. તો આવી રીતે નાનું છે જાર એટલે આવી રીતે આપણે નાના નાના પીસ કરી અને પાવડર કરી લઈશું. હવે આપણે એને ઢાંકીને પાવડર કરી લેવાનો છે. આપણો પાવડર રેડી છે, તમે જોઈ શકો છો. આવી રીતે પાવડર કરવાનો છે અને આપણે એક બાઉલમાં એડ કરી દઈએ. અને બીજું મેં પીસીને રેડી રાખ્યું છે 2 બેચમાં, એટલે એ પણ આપણે એડ કરી દઈએ. હવે બધું મિક્સ કરી લઈએ. જો કંઈ ટુકડા રહી ગયા હોય બિસ્કિટના જોઈ શકીએ. હવે આપણે 1 કપ દૂધ લેવાનું છે. થોડું થોડું એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે, જેથી આપણો લમ્સ ન રહે અને સહેલાઈથી આપણે હલાવી શકીએ. આવી રીતે આપણે સ્પેચ્યુલાથી આપણે હલાવી લેવાનું છે. બધું દૂધમાં એડ કરી દેવાનું છે. આપણે 1 કપ દૂધ જોશે અને આપણે આવી રીતે બેટર રેડી કરવાનું છે કેક માટે. એક કેક ટીન આપણે લેવાનું છે. એમાં આપણે ઓઇલથી ગ્રીસ કરવાનું છે. આવી રીતે આપણે બધી ગ્રીસ કરી લેવાનું છે. ઓઇલથી સાઈડમાં પણ કરી લેવાનું છે, જેથી આપણે કેક સહેલાઈથી નીકળી જાય. અને હવે આપણે આ બટર પેપર લેવાનું છે. એ પણ આપણે, જો બટર પેપર તમારી પાસે ના હોય તો તમે મેંદો ડસ્ટ કરી શકો છો. એના ઉપર પણ આપણે ઓઇલ લગાવી લઈએ, જેથી આપણી કેક ઉપરથી બટર પેપર છે એ સહેલાઈથી નીકળી જાય. આવી રીતે આપણે રેડી કરવાનું છે. હવે બેટરમાં આપણે ઈનો એડ કરી દઈએ. 1 ચમચી ઈનો છે. આ વજનમાં 5 ગ્રામ છે. જ્યારે તમારે કેક બનાવી ત્યારે જ ઈનો એડ કરવો, જેથી આપણે સારી રીતે ફર્મેન્ટ થાય. અને આપણે એમાં 1 ચમચી દૂધ એડ કરવાનું છે. એ આપણે હલાવી લઈએ. જોયું ફ્રેન્ડ્સ, એકદમ બબલ્સ કેવા સરસ થયા ને, એટલે આપણો એકદમ ઈનો આપણો એક્ટિવ થઈ જાય. તો આવી રીતે આપણે હલાવી લેવાનું છે, જેથી ઈનો આપણો એકદમ મિક્સ થઈ જાય. બધું બેટરનો એકદમ હલાવી અને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. લમ્સ ના રહે અને એક જ ડાયરેક્શનમાં આપણે હલાવી લઈશું. આપણું રેડી છે. હવે આપણે આ કેક ટીનમાં આપણે એડ કરી દઈએ. હવે આપણે ટેપ કરી લેવાનું છે. આપણું બેટર 2-3 વખત ટેપ કરી લેવાથી આપણે કેક એકદમ સરસ રહે છે અને એર બબલ્સ પણ રહેતા નથી. કઢાઈ પ્રીહીટ થઈ ગઈ છે. તો હવે આપણે આ કેક છે એમાં મૂકી દઈએ. તમે ઓવનમાં કરી શકો છો અને કુકરમાં પણ કરી શકો છો. તો એને પણ પ્રીહીટ કરી નાખવાની 10 મિનિટ. આપણે ઢાંકીને એને 30 મિનિટ રાખી દઈશું અને પછી ચેક કરી લઈએ. તો આપણે ચેક કરી લઈએ કે આપણી કેક રેડી છે. તો ટૂથપીકથી આપણે ચેક કરી લઈએ. જો ટૂથપીક ક્લીન આવે તો સમજવાનું કે આપણી કેક રેડી છે. તો આ એકદમ ક્લીન આવે છે. આપણી કેક રેડી છે અને આપણે એને ચારેય બાજુ નાઈફથી ફેરવી લઈએ, જેથી આપણી કેક ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. તો આવી રીતે આપણે એક પ્લેટમાં અનમોલ્ડ કરી લેવાની છે અને ટેપ કરી લઈએ, જેથી આપણે સહેલાઈથી નીકળી જાય. હવે જો જોયું ફ્રેન્ડ્સ, એક બટર પેપર સહેલાઈથી નીકળી ગયું ને. હવે આપણે એને સીધી કરી આવી રીતે અને જોઈ શકો છો તમે કે આપણી કેક કેટલી એકદમ સ્પંજી ને સરસ થઈ છે. હવે આપણે વ્હીપ ક્રીમ બનાવવાનું છે. તો એના માટે મેં આ વ્હીપ ક્રીમ લીધું છે. એને આવી રીતે આપણે ખોલવાનું છે પેકેટને. તમે આવી રીતે યુઝ કરી શકો છો અને પછી તમે પેક કરીને ફ્રીઝરમાં રાખી શકો છો. અડધો કપ આપણે વ્હીપ ક્રીમ લેવાનું છે. આવી રીતે
આ વિસ્ક છે અને બાઉલ છે એ મેં ચિલ્ડ કરવા માટે ફ્રીઝરમાં મૂકેલા કલાક માટે. અને આ છે આઈસ ક્યુબને પાણી છે એ એક બાઉલમાં લેવાનું છે. અને આ અંદર આપણે ક્રીમ કરવા માટેનું બાઉલ મૂકવાનું છે. અને આપણે જે બરફનું છે એ આપણે મોટું રાખવાનું છે અને નાનું છે આપણે ક્રીમ માટે રાખવાનું છે. અડધો કપ આપણે ક્રીમ લીધું છે એ આપણે ફેટવાનું છે. નીચે આઈસ ક્યુબનું પાણી છે એ મેં લીધેલું છે જેથી આપણું ક્રીમ છે એકદમ ચિલ્ડ રહે અને ફ્લફી થાય. અને હવે આપણે વિસ્કરના મદદથી આપણે ફેટવાનું છે. તો પહેલાં આપણે 3 મિનિટ આપણે લો સ્પીડમાં ફેટવાનું છે. પછી આપણે 7 થી 8 મિનિટ આપણે હાઈ સ્પીડમાં ફેટવાનું છે. તો આવી રીતે આપણે ફેટી લેવાનું છે. હવે આપણે સ્પેચ્યુલાથી જો આપણું ક્રીમ છે એ ચેક કરી લઈએ. ત્યાં પડતું નથી જોયું તો આપણું ક્રીમ પરફેક્ટ બન્યું છે. અને તમે આવી રીતે વિસ્કરથી પણ ચેક કરી શકો છો કે જો આ રીતે નીચે પડતું નથી સમજવું કે આપણું ક્રીમ પરફેક્ટ બન્યું છે. અહીંયા મેં કેક બોર્ડ લીધું છે એના ઉપર થોડું ક્રીમ લગાવું છું જેથી આપણે કેક છે એ સેન્ટરમાં રહે, હલે નહીં. અને મેં આ કેકના 2 ભાગ કરી લીધા છે. એનો ઉપરનો ભાગ છે નીચે મૂક્યો છે અને નીચેનો ભાગ આપણે ઉપર મૂકવાનો છે. વચમાં આપણે ક્રીમ લગાવવાનું છે એ માટે. અને આ આપણે શુગર સિરપ છે એ આમાં એડ કરવાનું છે જેથી આપણે કેક એકદમ સોફ્ટ થાય. હવે આ ક્રીમ એડ કરવાનું છે. આ રીતે તમે આખા કેકમાં ક્રીમ લગાવી શકો છો. આપણે નાઈફથી આપણે ક્રીમ સ્પ્રેડ કરી લઈએ. જો તમારી પાસે નાઈફ ના હોય, કેકનું નાઈફ ના હોય તમે આવી સ્કેલ લઈ શકો છો. એનાથી પણ ઇઝીલી સરસ સ્પ્રેડ થાય છે. સ્કેલથી મેં પણ સ્પ્રેડ કર્યું છે. અને હવે આપણે બીજો ભાગ છે આપણે ઉપર મૂકી દેવાનો છે. એના ઉપર પણ આપણે વ્હીપ ક્રીમ છે એ સ્પ્રેડ કરવાનું છે. આવી રીતે સ્કેલથી આપણે એકદમ સ્પ્રેડ કરી દેવાનું છે. આવી રીતે આપણે બધી ચારે બાજુ આપણે સ્પ્રેડ કરી દેવાનું છે ક્રીમને. તમે જોઈ શકો છો કે સ્કેલથી કેટલું એકદમ સ્પ્રેડ થાય છે. એમ ચારે બાજુ આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. કેકમાં આપણે બધી સાઈડ વ્હીપ ક્રીમ લગાવાઈ ગયું છે તમે જોઈ શકો છો. અને આપણે હવે ડાર્ક ચોકલેટ ને મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધી છે એ મેં ખમણી લીધી છે અને આપણે આવી રીતે લગાવવાનું છે. ચારે બાજુ સાઈડમાં લગાવવાનું છે. અને તમે કોઈ પણ ચોકલેટ લઈ શકો છો અને આવી રીતે લગાવી શકો છો. આવી રીતે આપણે ફરતું લગાવી શકો છો. ચારે બાજુ લગાવી શકો છો આવી રીતે. હવે આપણે કેક ઉપર ચોકો ચિપ્સ છે એ ઉપર ડેકોરેશન કરી નાખીએ. તો ચારે બાજુ આપણે તમે બોલ્સ સિલ્વર બોલ્સ એડ કરી શકો છો. તમે ચોકો ચિપ્સ વ્હાઈટ આવે ચોકલેટની એની પણ એડ કરી શકો છો. આવી રીતે આપણે બોર્ડર કમ્પ્લીટ ચોકો ચિપ્સથી થઈ ગઈ છે તમે જોઈ શકો છો. મેં અહીંયા 1000 લખેલું છે એ મેં ચોકલેટ મેલ્ટ કરી અને મેં બટર પેપરમાં લખી અને મેં ફ્રીઝ કરેલું છે. આ મેં મૂકેલું છે. અહીંયા મેં ચોકલેટનું ડેકોરેશન થોડું કર્યું છે એ આપણે ડેકોરેશન કરવાનું છે. અને આવી રીતે આપણે કેકમાં ડેકોરેશન કરવાનું છે. અહીંયા મેં ચોકલેટના લીવ્સ
મેં બનાવેલા છે એ આપણે ડેકોરેશન કરવાના છે. અને મેં આ ચોકલેટના જે ડેકોરેશન કર્યું છે, જો તમારે એનો વિડીયો જોવો હોય અથવા તમારે શીખવું હોય તો તમે જરૂર કમેન્ટ કરજો, તો હું તમને વિડીયો બનાવીને તમારી સાથે શેર કરીશ. તો આપણી કેક રેડી છે. તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ્સ, આપણી કેક કેટલી એકદમ સ્પોન્જી અને ક્રીમી અને સોફ્ટ બની છે ને, અને જોતા જ મોઢામાં પાણી આવી જાય છે ને, અને માર્કેટ જેવી બની છે ને. ફ્રેન્ડ્સ, મેં કેક બનાવી, કેટલી સરસ સ્પોન્જી બની છે, ક્રીમી બની છે. તો જો આમાં મેં પણ 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે ને, તો મેં પણ આમાં 1000 મેં ચોકલેટથી લખેલું છે. તો આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને તમે વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. અને સબસ્ક્રાઈબ ફ્રી છે. થેન્ક યુ.